ડાયમંડ ઉદ્યોગ હવે પ્રી કોવિડ સ્તર પર પહોંચી ગયો છે. એપ્રિલથી ઓક્ટોબર 2019ની સરખામણીમાં 2021માં કટ એન્ડ પોલિશ ડાયમંડ 21.98% અને લેબગ્રોન ડાયમંડનું 188.70% એક્સપોર્ટ વધ્યું છે. ઓક્ટોબર 2021માં કટ એન્ડ પોલિશ ડાયમંડનું 19,178.5 કરોડ રૂપિયાનું એક્સપોર્ટ થયું હતું, જ્યારે એપ્રિલથી ઓક્ટોબર 2019માં 85,932.25 કરોડના, જ્યારે વર્ષ 2021માં 11,679.18 કરોડના હીરા એક્સપોર્ટ થયા હતા. કોરોનામાં પણ લેબગ્રોન ડાયમંડની નિકાસ વધી હતી. 2019માં એપ્રિલથી ઓક્ટોબર અને 2021ની તુલનામાં વર્ષ 2020માં કોરોનાને કારણે કટ એન્ડ પોલિશ ડાયમંડના એક્સપોર્ટમાં ઘટાડો થયો હતો, પરંતુ લેબગ્રોન કટ પોલિશ હીરામાં કોરોનાની અસર ન હતી. 2019માં 254.24 US મિલિયન ડોલરના લેબગ્રોન કટ પોલિશ ડાયમંડ, જ્યારે 2022માં 288.42 US મિલિયન ડોલર, જ્યારે 2021માં 743.01 US મિલિયન ડોલરનું એક્સપોર્ટ થયું હતું. જેમેન જ્વેલરી એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલના ચેરમેન કોલિન શાહે જણાવ્યું કે જેમેન જ્વેલરી ઉદ્યોગમાં એકંદરે સેન્ટિમેન્ટ તદ્દન હકારાત્મક છે. મેન્યુફેક્ચરિંગ પ્રવૃત્તિ દિવાળી પહેલાના સમયગાળામાં ટોચે પહોંચી હતી, જે અમેરિકા સહિતના દેશોમાં માંગમાં વધારો થતાં એક્સપોર્ટમાં વધારો થયો છે. બ્યુરો રિપોર્ટ, TV9 ઇન્ડિયા.